हेलो नमस्कार विद्यार्थी मित्रों, आपणी चेनलमां तमारुं हार्दिक स्वागत छे। तो विद्यार्थी मित्रों, आजे आपणे जोवाना छीए आ वीडियोमां गुजरात युनिवर्सिटीनुं रीअसेसमेंटनुं फॉर्म केवी रीते भरवुं। एटले के विद्यार्थी मित्रों, तमे जो फेल थया होय अमुक विषयमां तो तमारे एमां तमने शंका होय कि तमे पास थवाने लायक हता अने तमने मार्क्स ओछा आव्या छे, तो तमे एनी माटे रीअसेसमेंट करावी शको छो। रीअसेसमेंटनो मतलब एवो थाय कि तमारुं पेपर फरीथी जोशे, अने रीसेकिंगनो मतलब एवो थाय कि तमारा टोटल मार्क्स जोवामां आवे छे। तो आप रीअसेसमेंट केवी रीते करावो एना विषय की माहिती आपवाना छे, एनुं फॉर्म केवी रीते भरवुं, त्यार पछी फी केवी रीते भरवी, विषय केवी रीते सिलेक्ट करवा, संपूर्ण माहिती आपवाना छे। तो वीडियो में एंड सुधी बनिया रहेजो। तो सौथी पहेला आपणे गुजरात युनिवर्सिटी आपणे गूगल पर सर्च कर लईशुं, अथवा तो तमे क्रोम में सर्च कर सको, कोईपण ब्राउजर में गुजरात युनिवर्सिटी तमारे सर्च कर लेवानुं छे। त्यार पछी तमने ऑफिशियल लिंक आवे त्यां तमारे क्लिक कर देवानुं छे। तो गुजरात युनिवर्सिटीनी ऑफिशियल लिंक पर आपणे क्लिक कर दईशुं। तो तमे नीचे जशो, आ ऑफिशियली वेबसाइट से गुजरात युनिवर्सिटीनी, त्यां तमे अहीं रिजल्टनुं ऑप्शन तमने बतावशे। तमे अहीं जशो एटले जो अहीं बतावेलुं छे ऑप्शन रिजल्टनुं, त्यां तमारे क्लिक करी देवानुं छे। तो आ रिजल्ट जोवा माटे पण अहीं क्लिक करवानुं छे, अने रीअसेसमेंट करावो होय तो पण तमारे अहीं क्लिक करी देवुं पड़शे। तो अहीं रिजल्टना ऑप्शन उपर आपणे क्लिक करीशुं। तो विद्यार्थी मित्रों, रिजल्टना ऑप्शन क्लिक कर्या पछी अहीं तमने ऊपर बतावशे सिलेक्ट एक्जाम नेम। तो विद्यार्थी मित्रों, तमे जे पण एक्जाम दीधी होय, जेनुं रिजल्ट तमारे जोयुं होय ने तमने एम थाय कि मारे ओछा मार्क्स आव्या छे अने हवे मारे एनो रीअसेसमेंट करावुं छे, तो ए विषय तमारे मतलब कि तमे जे पण सेमिस्टरमां होय, जे पण कोर्स होय, ए तमारे सिलेक्ट करी लेवानो छे। त्यार पछी तमारे नीचे तमारो सीट नंबर एंटर करवानो छे। तो विद्यार्थी मित्रों, नीचे आपणे सीट नंबर एंटर करी देशुं। सीट नंबर एंटर कर्या पछी अहीं तमारे कैप्सा कोड एंटर करवानो छे, नीचे ब्लेक लाइन में छे ए तमारे एंटर करवानो छे। त्यार पछी अहीं क्लिक रीअसेसमेंट नो बतावे छे ऑप्शन, तो त्यां तमारे क्लिक करी देवानो छे। अहीं आ लाइन उपर तमारे क्लिक करवानो छे, तो त्यां क्लिक करी देशुं आपणे। त्यार पछी नीचे स्क्रॉल करीशुं, एटले कि आपणे नीचे जशुं। तो विद्यार्थी मित्रों, अहीं एक नोटिस पण आपेली छे कि जे विद्यार्थीए ऑनलाइन एक्जाम आपी होय ए विद्यार्थीओ रीअसेसमेंट करावी शकता नथी। जे विद्यार्थीओए ऑफलाइन एटले कि सप्लिमेंटरी अथवा तो तमे तमारी रीते ऑफलाइन एक्जाम आपी होय ए ज विद्यार्थीओ करावी शके छे। तो तमारे अहीं बधी ज डिटेल आवी गई छे, जोई शको छो, एक्जाम नेम, सेमिस्टर, ऑल डिटेल तमारी अहीं आवी जशे। तो विद्यार्थी मित्रों, त्यार पछी नीचे तमारा सब्जेक्टना नाम आवी जशे, अने तमारे केटला मार्क्समांथी केटला मार्क्स आव्या छे, मेक्सिमम केटला मार्क्स आवे अने पास थवा माटे केटला मार्क्स आवे, बधी ज डिटेल आपेली छे। तो विद्यार्थी मित्रों, तमारे जे जे विषयमां रीअसेसमेंट करावुं होय तो ए विषय तमारे सिलेक्ट करवाना होय छे। अहीं तमारे ऊपर आगळ बॉक्स आपेला छे, खाली तमे जोई शको छो, त्यां तमारे क्लिक करीने जे विषयमां तमने एम थतुं होय के ओछा मार्क्स आवे छे त्यां तमारे क्लिक करी देवानुं छे। त्यार पछी तમારે નીચે જવાનું છે, તમે અહીં જોઈ શકો છો તમારી બધી ડિટેલ આપેલી જ છે। ત્યાર પછી નીચે તમારે એડ્રેસ એન્ટર કરવાના છે, બધી ડિટેલ એન્ટર કરવાની છે। તો અહીં એડ્રેસ 1 છે, એડ્રેસ 2 છે, એડ્રેસ 3 છે, તો તમે ગમે એડ્રેસ મતલબ કે તમે તમારી રીતે સિલેક્ટ મતલબ એન્ટર કરી દેવાનું છે। તમારે તમારું એડ્રેસ કોઈ પણ એક એન્ટર કરશો તો પણ ચાલશે। ત્યાર પછી નીચે સિટીનું નામ એન્ટર કરવાનું છે। तो विद्यार्थी मित्रों, हूँ एक पछी एक डिटेल एंटर कर दऊँ छूँ, तमे पण तमारी रीते करी देजो। मैं अँ अलग अलग लिखूँ, तमे एक एड्रेस पण तमे एंटर करी शको छो। त्यार पछी सीटी तमारे अँ एंटर करवानी छे, क्या सीटी में तमे रहो छो। त्यार पछी पिनकोड छे, तो पिनकोड पण आपणे अँ एंटर करी देशुं। त्यार पछी मोबाइल नंबर एंटर करवानो छे तमारे, तो अँ आपणे मोबाइल नंबर एंटर करी देशुं। तो विद्यार्थी मित्रों, मोबाइल नंबर एंटर कर्या पछी तमारे नीचे ईमेल एड्रेस, जे तमारुं ईमेल होय ये तमारे अहीं एंटर करवानुं छे। तो आपणे अहीं ईमेल पण एंटर करी देशुं। तो विद्यार्थी मित्रों, एक पछी एक तमारे बधी डिटेल एंटर करी देवानी छे। त्यार पछी तमे अहीं जोई शको छो, जे जे सब्जेक्ट में तमने एम थाय कि मारे अहीं मार्क्स घटे छे एमां आपणे क्लिक करी दीधुं छे। तो आपणे त्रण सब्जेक्टनो रीअसेसमेंट करावशुं, केम के LLB छे एमां 140 मार्क्स, 240 मार्क्स जोईए छे पास थवा माटे टोटल। तो आपणे टोटल एक सब्जेक्ट में फेल छे, बाकी बे सब्जेक्ट में तो पास छे, पण आपणे मार्क घटे एम छे, 212 ज मार्क छे। तो 240 करवा माटे आपणे त्रण सब्जेक्ट नुं रीअसेसमेंट करावीए छे। तो विद्यार्थी मित्रों, तमे तमारी रीते जे सब्जेक्ट नुं करावा मांगता हो ए सब्जेक्ट नुं तमे करावी शको छो। तो आपणे अहीं त्रण सब्जेक्ट उपर क्लिक करी दीधुं छे आगळ। तो हवे पेमेंट करवानुं छे, तो पेमेंट करवा माटे आपणे नीचे જઈશું। ત્યાર પછી અહીં તમને દેખાય છે ગ્રીન કલરની લાઈન, ત્યાં તમારે ક્લિક કરવાનું છે। ત્યાર પછી ઓકે ઉપર ક્લિક કરવાનું છે। તો આપણું અહીં સક્સેસફુલી થઈ ગયું છે, તમે જોઈ શકો છો। તો અહીં તમને એપ્લિકેશન નંબર આપેલો છે, એ તમારે નોટ કરી લેવાનો છે અથવા તો સ્ક્રીનશોટ પાડી રાખવાનો છે, કેમ કે જ્યારે પણ રિઝલ્ટ આવશે ત્યારે
ત્યારે તમારે એ એપ્લિકેશન નંબર એન્ટર કરવો પડશે। તો વિદ્યાર્થી મિત્રો જે તમે નંબર એન્ટર કર્યો એની અંદર ઓટીપી આવ્યો છે, એ ઓટીપી તમારે અહીં એન્ટર કરી દેવાનો છે। ત્યાર પછી અહીં તમે સેવ કરી શકો છો। સેવ કરવું હોય તો તમે જોઈ શકો છો અહીં તમારો એપ્લિકેશન નંબર અને બધી જ ડિટેલ આપેલી છે, તો તમે તમારી રીતે તમારી પાસે સેવ કરી રાખજો। ત્યાર પછી તમારે ફી કેટલી ભરવાની હોય છે બતાવી છે, તો 3 સબ્જેક્ટની 760 રૂપિયા થયું છે, કેમ કે 1 સબ્જેક્ટના 250 હતા અને 10 રૂપિયા ચાર્જ હશે। તો વિદ્યાર્થી મિત્રો અહીં તમારે ચેકઆઉટ ઉપર ક્લિક કરવાનું છે, ત્યાર પછી એટલે તમારો પેમેન્ટનું ઓપ્શન આવશે, ત્યારે તમારે પેમેન્ટ કરવાનું રહેશે। તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે પેમેન્ટ 240 રૂપિયા અથવા તો 250 રૂપિયા હોય છે રીએસેસમેન્ટ કરવાનું, એટલે કે ફરીથી પેપર જોવાના 250 રૂપિયા થાય છે એક સબ્જેક્ટના। તો વિદ્યાર્થી મિત્રો ટોટલ આપણે 3 સબ્જેક્ટ કરાવ્યા છે, એટલે આપણે 760 પે કરવાના છે। ચાર્જ પણ લાગી શકે છે, એટલે 10 રૂપિયા પ્લસ હોઈ શકે, એવું પણ હોઈ શકે। ત્યાર પછી અહીંયા તમારે એટીએમ કાર્ડ અથવા તો કોઈ પણ માધ્યમથી તમે પેમેન્ટ કરી શકો છો ઓનલાઈન, તેઓ આપણે એટીએમ કાર્ડથી પેમેન્ટ કરવાનું છે। તો આ ક્રેડિટ કાર્ડનું છે, આપણે ડેબિટ કાર્ડ એટલે કે એટીએમ કાર્ડથી પેમેન્ટ કરીશું, તો એની માટે આપણે નીચે જતા રહીશું। તો નીચે જશું તો ત્યાં તમને ડેબિટ કાર્ડ બતાવશે, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે। તમે નેટ બેન્કિંગથી પણ કરી શકો છો, તો આપણે ડેબિટ કાર્ડથી કરશું, એટલા માટે અહીં ડેબિટ કાર્ડ ઉપર ક્લિક કરીને અહીં તમારે એટીએમની ઉપર 16 આંકડાનો જે નંબર આપેલો હોય એ તમારે એન્ટર કરવાનો છે એટીએમ નંબર। તો હું મારો અહીં એટીએમ નંબર એન્ટર કરી દઈશ। વિદ્યાર્થી મિત્રો હું ડિટેલ્સમાં એટલા માટે સમજાવું છું, ઘણા વિદ્યાર્થીઓ હોય છે એમને ખબર જ નથી હોતી, એટલા માટે આપણે થોડો વિડીયો ભલે લાંબો થાય આપણે ડિટેલમાં સમજાવી દઈએ। ત્યાર પછી અહીં તમારે એક્સપાયરી ડેટ જે લખી હોય 2023 છે અને ઉપર છે, તમારે જે પણ હોય તમારે એટીએમની અંદર લખેલી જ હોય છે, એ તમારે અહીં એન્ટર કરી દેવાની છે નીચે। ત્યાર પછી સીવીવી નંબર એન્ટર કરવાનો છે, તો સીવીવી નંબર નીચે હોય છે, પાછળની બેક સાઈડ તમે જોશો ત્યાં તમારે બ્લેક લાઈન પછી 3 આંકડાનો નંબર હોય છે, સીવીવી નંબર હોય છે, એન્ટર કરવાનો છે। ત્યાર પછી બધું એન્ટર થાય ત્યાર પછી તમારે ઓટીપી એન્ટર કરવાનો આવશે, તો તમારા જે પણ મોબાઈલ નંબર હોય એની અંદર બેંક સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હોય એની અંદર તમારો ઓટીપી આવી ગયો હશે, તો એ ઓટીપી તમારે અહીં એન્ટર કરવાનો છે। એ ઓટીપી એન્ટર કરી દીધા પછી મેક પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું છે, તો પહેલાં આપણે ઓટીપી જે નંબર ઉપર આવ્યો છે આપણે એન્ટર કર્યો છે બેંક ડિટેલ્સ, એની ઉપર આપણે ઓટીપી આવ્યો હશે, તો એ ક્લિક કર્યા પછી મેક પેમેન્ટ ઉપર ક્લિક કરી દઈશું। તો વિદ્યાર્થી મિત્રો આપણું પેમેન્ટ થવા માટે પ્રોસેસ થઈ રહી છે, તો અહીં આપણું પેમેન્ટ સક્સેસફુલી થઈ ગયું છે। અહીં આપણે રીએસેસમેન્ટનું ફોર્મ સક્સેસ થઈ ગયું છે અને ફોર્મ ભરી દીધું છે। તો વિદ્યાર્થી મિત્રો હવે તમારે કાંઈ નથી કરવાનું, જ્યારે પણ તમારું રિઝલ્ટ આવે ત્યારે તમારે શું, પહેલાં એપ્લિકેશન નંબર એન્ટર કરવાનો છે ઉપર, ત્યાર પછી નીચે તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, જે મોબાઈલ નંબર તમે અત્યારે એન્ટર કર્યો છે ફોર્મ ભરતી વખતે એ મોબાઈલ નંબર એન્ટર કરીને ત્યાર પછી તમારે નીચે કેપ્સા કોડ એન્ટર કરી દેવાનો છે। તો વિદ્યાર્થી મિત્રો બધી ડિટેલ ભર્યા પછી તમે અત્યારે પણ કરી શકો છો, એ એન્ટર કરશો એટલે તમારે તમારી PDF આવી જશે, તમારી પાસે ખુલી જશે, એની અંદર તમે કયા સબ્જેક્ટનું ફોર્મ ભર્યું છે, કયા કયા સબ્જેક્ટનું રીએસેસમેન્ટ કરાવ્યું છે, સંપૂર્ણ ડિટેલ તમને મળી રહેશે PDF દ્વારા। અને જ્યારે પણ રિઝલ્ટ આવશે ત્યારે પણ તમે આવી જ રીતે તમારે ઓપન કરવાનું હોય છે। અને વિદ્યાર્થી મિત્રો તમને રિઝલ્ટ જોતા ના આવડે ને ના સમજાય તો તમે કમેન્ટ કરી દેજો, આપણે એના વિશે પણ બીજો વિડીયો બનાવી દઈશું, બાકી તો રિઝલ્ટ જોવું તો સિમ્પલ જ છે। તો વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારી સાથે જોડાયેલા રહો। જય હિન્દ, જય ભારત।